નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં। આજે તારીખ 14 સપ્ટેમ્બર 2022 આજના સવારના મહત્વના સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે કેવો વરસાદ જોવા મળશે। ઓંતરા નક્ષત્ર હવે બેસી ગયું છે, ઓંતરા કાઢે સોતરા। જો વરસાદ પડે તો ભૂકા કાઢી નાખે તેવો પડશે। કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। હજુ પણ 2 થી 3 દિવસ માટે 14, 15 અને 16 તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે। સંપૂર્ણ અપડેટ મેળવીએ। ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો। સૌથી પહેલાં આપણે અત્યારના સમયની અપડેટ મેળવીએ તો આજે અત્યારે 9 થી 10 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે। કચ્છ જિલ્લામાં માંડવી આજુબાજુના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા તેમજ બોટાદ આજુબાજુના તમામ વિસ્તારો અને પોરબંદર, ભાણવડ, રાજકોટ, ગોંડલ, જસદણ, ભાવનગર, અલંગ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ હવે સૌથી વધારે જે વરસાદની શક્યતાઓ છે તેવા વિસ્તારો જોઈએ તો માંગરોળ, કેશોદ આજુબાજુ 77-78 mm સુધી વેરાવળ છે, વિસાવદર છે, ધારી છે, બગસરા છે, જૂનાગઢ છે, સાવરકુંડલા, તુલસીશામ, ઉના, રાજુલા સહિત આ બધા વિસ્તારોમાં અને કોડીનાર આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે। તો અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના આ તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે। હવે આપણે દક્ષિણ ગુજરાત તરફ નજર કરી લઈએ તો સુરત, બારડોલી, નવસારી, તાપી, ભરૂચ તેમજ બીલીમોરા, વલસાડ, વાંસદા, સાપુતારા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી સુધીના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। ખાસ કરીને વલસાડ આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના। હવે આજની બપોર પછીના સમયની અપડેટ જોઈએ। દિવસભર વરસાદી માહોલ જોવા મળશે। નલિયા, લખપત, ખાવડા, ગાંધીધામ, રાપર અને માંડવીમાં ભારે વરસાદ જોવા મળી શકે છે। સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જોઈએ આપણે તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર તેમજ ગીર સોમનાથ આજુબાજુ ભારે વરસાદની સંભાવના। અમરેલી, ભાવનગર, બોટાદ આજુબાજુના આ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં હળવાથી મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે। ઉત્તર ગુજરાતમાં વિસ્તારો જોઈએ તો થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા સહિત મોટાભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, વડોદરા, ગોધરા, દાહોદ, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના। 15 તારીખમાં વહેલી સવારે દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે। તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। આવતીકાલે બપોર પછીના સમયની વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વલસાડ, તાપી, ડાંગ અને નવસારીમાં વરસાદ જોવા મળશે। તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર તેમજ વડોદરા આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે। તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, પાટણ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત મોટા ભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। કારણ કે સિસ્ટમ હવે ઉત્તર ગુજરાત નજીક હોય ભારે અસર જોવા મળે તેવી શક્યતાઓ છે। જતાં દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે સાંજના સમયે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે। સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લામાં સંભાવના રહેલી છે। 16 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વલસાડ, ડાંગ, નવસારી, સુરત તેમજ વડોદરા, છોટાઉદેપુર સુધી વરસાદ જોવા મળી શકે છે। તો આગામી સમયમાં હજુ નવરાત્રિ દરમિયાન પણ વરસાદી માહોલની શક્યતાઓ કેટલાક હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવી છે।
તો આગામી 26 સપ્ટેમ્બરથી લઈ 5 ઓક્ટોબરમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવશે, તેની પણ અપડેટ આપના સુધી પહોંચાડીશું. તો હવે આપણે વાત કરીશું ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના વધારે જોવા મળે છે. તો ગીર સોમનાથ, અમરેલી આજુબાજુ 161 mm, સુરત, વલસાડ આજુબાજુ 101 mm, તેમજ અમદાવાદમાં 45 mm, કચ્છ જિલ્લામાં ઓછી છે, ઉત્તર ગુજરાતમાં પણ ઓછી છે અને સુરેન્દ્રનગર આજુબાજુ પણ વરસાદની શક્યતાઓ ઓછી છે. તો આ હતા આજના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. ત્યાં સુધી જોતા રહો હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલ.